નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। બપોરના મહત્ત્વના હવામાન સમાચાર એ પહેલાં ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી દેજો। દક્ષિણ ગુજરાતથી લઈને કચ્છ સુધી ચોમાસાની સત્તાવાર વિદાયને લઈને હવામાન વિભાગે કરી મહત્ત્વપૂર્ણ જાહેરાત। વિદાય લેતા પહેલાં અહીંયા પડશે મુશળધાર વરસાદ। અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર નવરાત્રિ ચાલી રહી છે અને ગઈકાલે નવરાત્રિનું ચોથું નોરતું હતું અને ખેલૈયાઓ માટે પણ ખૂબ જ ખુશીના સમાચાર આપણી સામે આવી રહ્યા છે। તે પહેલાં તમને જણાવી દઈએ કે પહેલા નોરતે અને બીજા નોરતાના દિવસથી ગુજરાત રાજ્યની અંદર ઘણી જગ્યાઓ પર ખૂબ સારો વરસાદ પડ્યો હતો। ચોમાસાને વિદાયને લઈને હવામાન વિભાગ દ્વારા અત્યારે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે અને કચ્છથી લઈને ડીસા સુધી વિદાય લીધી હોવાની માહિતી અત્યારે સામે આવી રહી છે। જોકે હજુ ગુજરાતમાંથી ચોમાસાની વિદાયને થોડો ઘણો સમય લાગશે। હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી આગાહી પ્રમાણે ભેજવાળા વાતાવરણને લઈને આગળ 5 દિવસ સુધી વરસાદી માહોલ જોવા મળશે। સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર પણ ઘણી જગ્યાઓ પર છૂટોછવાયો વરસાદ પડશે તેમજ ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદની કોઈ પ્રક્રિયા અત્યારે શક્યતા રહેલી નથી અને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી। માત્ર એટલું જ નહીં, સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અત્યારે ખૂબ જ ભારે વરસાદની સિસ્ટમ અત્યારે સક્રિય થઈ નથી। અમદાવાદ અને ગાંધીનગરની અંદર પણ વરસાદની કોઈ પણ પ્રકારની આગાહી કરવામાં આવી નથી। અગાઉ હવામાન વિભાગના ડાયરેક્ટરે એવા મનોરમાજીના જણાવ્યા પ્રમાણે વરસાદની અત્યારે કોઈ પણ પ્રકારની આગાહી કરવામાં આવી નથી અને સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વરસાદની તેમણે ઘણી જગ્યાઓ પર સામાન્ય વરસાદી માહોલ જોવા મળશે। આ સાથે 3 દિવસ બાદ વરસાદની કોઈ પણ પ્રકારની આગાહી કરવામાં આવી નથી અને 3 દિવસ પછી ઉત્તર ગુજરાતમાં પણ કોઈ આગાહી નથી અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર પણ ધીરે ધીરે વરસાદીમાં હોય યથાવત રહેશે। ગુજરાત રાજ્યની અંદર ઘણી જગ્યાઓ પર ક્યારેક વરસાદી માહોલ ફરી એક વખત યથાવત રહ્યો છે। આગામી દિવસોમાં ચોમાસું ધીમે ધીમે ગુજરાતમાંથી વિદાય તરફ વળ્યું એવા અહેવાલ સામે આવી રહ્યા છે। ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રયાસ।